રોટલી, ભાખરી, થેપલા, પરોઠા, પૂરી, ખાખરા કે શક્કરપારા. આપણા ગુજરાતીઓને નાસ્તો હોય કે જમવાનું, ઘઉં વગર કેમ ચાલે? તો ચાલો જાણીએ ઘઉં વિશે ઘણું બધું. ઘઉં અને તેની કેટલી બધી વાનગીઓ. આ ઘઉં છે. આપણે એના રસોડામાં વપરાતા જુદા જુદા પ્રકાર એના વિશે પહેલાં સમજીએ. આખા ઘઉં, આ એના કરતાં થોડુંક દળેલું પણ ઓલમોસ્ટ જેને ઘઉંના ફાડા કહેવામાં આવે છે, એટલે જેને અત્યારે માર્કેટમાં દલિયા તરીકે ઓળખવામાં આવે છે, એ છે દલિયા. ઓલમોસ્ટ ઘઉંના આખા પાખા ફાડા હોય એવું જેનું રૂપ છે. આ છે સૂજી, જે દલિયા કરતાં થોડીક ઝીણી હોય પણ રવા કરતાં જાડી હોય, એ છે સૂજી. આ છે રવો, છૂટો છૂટો પોલિશ્ડ, પણ જે સૂજી છે એના કરતાં ઝીણું છે. આ છે ભાખરીનો લોટ, પણ હાથમાં ઇઝીલી ચોંટતું નથી, છૂટું પડી જાય છે. જાડો ઘઉંનો લોટ એટલે કે ભાખરીનો લોટ. અને આ છે આપણે જે રૂટીનમાં વાપરીએ છીએ એ રોટલીનો લોટ. હવે આ વિડીયો બનાવવાનું મારું એક કારણ એ પણ છે કે મેં ઘણા લોકોને એવું કહેતા સાંભળ્યા છે કે ઘઉં ન ખાવા જોઈએ, એમાં ગ્લુટેન હોય છે જે બોડી માટે ઇટ્સ નોટ ગુડ ફોર હેલ્થ. તો એની માટે આપણે એક પ્રોસેસ કરીએ અને ક્લિયર કરીએ કે એકચ્યુઅલી શું ઇફેક્ટ થાય છે અને શા માટે. હવે પ્રોસેસ સમજવા માટે આ જે રોટલીનો લોટ છે, એકદમ ઘઉંનો ઝીણો લોટ છે, એ મેં અહીંયા બાંધીને રાખેલો છે. અને આ રોટલી કરતાં થોડો કરકરો એટલે કે ભાખરીનો લોટ છે, એ મેં અહીંયા બાંધીને રાખેલો છે. હવે આ લોટને આપ જોઈ શકો છો કે બાઉલમાં પણ કેવી રીતે ચોંટી જાય છે. બાંધતી વખતે જ્યારે આપણે આ રોટલીનો લોટ બાંધતા હોઈએ ત્યારે આપણા હાથમાં પણ એ સ્ટીક થઈ જાય છે, જ્યારે ભાખરીનો લોટ છૂટો છૂટો રહે છે. કહેવાનો મતલબ, ઘઉંનો લોટ જેટલો જાડો હશે એટલો એ વધારે ફાયદાકારક છે. એટલું ઘઉંની બનાવેલી વસ્તુઓમાં એ હેવી નથી લાગતું જેટલો લોટ કરકરો હશે. જેમ કે રોટલીના લોટ કરતાં ભાખરી બેટર, ભાખરી કરતાં રવો, રવો કરતાં સૂજી, સૂજી કરતાં દલિયા. પણ આ બધાની પ્રોસેસ અને મેથડ અલગ અલગ હોય છે. ઘઉંનો લોટ જેટલો ઝીણો હશે એટલો એ વધારે ચોંટશે, એટલે એ પેટમાં જ્યારે જશે તો આપણને પચવામાં પણ એ ભારે લાગશે. જ્યારે એ લોટ જેટલો જાડો હશે, જેટલો કરકરો હશે, એની અંદર ગેપ રહેશે દરેક કણમાં, અને જેથી એ પચવામાં ઇઝી થઈ જશે. તો ઘઉંનો લોટ જેટલો બને એટલો જાડો વાપરવો વધારે હિતાવહ છે. હવે આની સાથે આપણે જોઈએ ઘરમાં આપણને થતા નાના નાના પ્રોબ્લેમ્સમાં આ ઘઉંની રેમેડી કઈ જગ્યાએ કામ લાગે છે. ચાલો જોઈએ ઘઉંમાં કયા કયા ગુણ છે. ઘઉં કોઠે ખૂબ જ ઠંડા છે, એટલે ગુજરાત અને ખાસ કરીને સૌરાષ્ટ્રના વેધરમાં ઘઉં ખાવામાં કોઈ જ પ્રોબ્લેમ નથી. કારણ કે આપણે તો ઓલમોસ્ટ 12માંથી 8 મહિના તો ગરમી જેવું જ વાતાવરણ હોય છે. અને મેં જેમ પહેલાં કહ્યું કે નેચરોપેથી છે એ
ધેટ મીન્સ કે પ્રાકૃતિક ચિકિત્સા પદ્ધતિ. અને જેમ પ્રકૃતિમાં ફેરફાર થાય છે એવી રીતે આપણા બોડીમાં ફેરફાર થાય છે, અને એને જો બેલેન્સ કરવામાં આવે તો મોટે ભાગે એવું બને છે કે આપણે બીમાર પડતા નથી. અને ઘઉં છે એ આપણા જ પ્રાંતમાં થાય છે, તો ઘઉં ખાવું જરા પણ ડેન્જર નથી. હવે એની થોડીક રેમેડી જોઈએ. અત્યારે કોમ્પ્યુટરનો યુગ છે, સ્કૂલમાં કોમ્પ્યુટર ઉપર બાળકો ઝાઝી વખત બેસતા હોય છે, અથવા તો ઉનાળાના વેકેશનમાં એ લોકો બહાર રમતા હોય છે, તો ક્યારેય પણ એની આંખમાં ગરમી લાગી શકે, અથવા તો આંખમાં હેવીનેસ લાગે, કે આપણને એમ થાય કે હા આંખ થાકી ગઈ છે, આંખ ઘેરાઈ છે, અને આ જે પોર્શન છે એને ઠંડક જો આપવામાં આવે તો આંખમાં બહુ રિલેક્સ ફીલ થાય છે. તો એની માટે શું કરવાનું? આપણો જે મેં તમને રોટલીનો લોટ બતાવેલો છે એકદમ ઝીણો, એને પાણીથી બાંધી લેવાનો. પાણીથી બાંધી અને ઓલમોસ્ટ આપણું રોટલી જે બનાવતા હોય એ સાઇઝ કરતાં થોડું મોટું આવી રીતે ડૂમો કરી લેવાનો, અને આને 1 કલાક સુધી ફ્રીઝમાં રાખી દેવાનું. આમાં તેલ કે ઘી ન હોય તો એ વધારે બેનિફિશિયલ છે. કદાચ જો ઘી કે તેલ હોય તો એટલું બધું નુકસાન કરતું નથી, પણ આપણને જે પર્ટિક્યુલર રિઝલ્ટ જોઈએ છે એની માટે ફક્ત પાણીથી બાંધેલો આ લોટ ફ્રીઝમાં ઓછામાં ઓછી 1 કલાક, 1 કલાકથી વધારે હોય તો ચાલે, એને શેપ કરી, આંખ જેવો જ શેપ કરી અને આંખ ઉપર રાખી દેવાનું. આ ઠંડા લોટને આંખ ઉપર રાખી દેવાનું, અને આવી રીતે અડધી કલાક સુધી રાખી અને સૂઈ જવાનું. આંખની બધી ગરમી આ લોટ ખેંચી લે છે. આ થઈ એક રેમેડી. હવે કોઈને મોઢિયું ગુંગળું થયું છે કે અંદરથી પેઇન છે અને ઉપરથી બહુ દેખાતું નથી, જસ્ટ આમ સોજો આવી ગયેલું અને જાડું જાડું કંઈક લાગે છે, એ મૂઢિયા ગુંડા ઉપર આ જે ભાખરીનો લોટ છે એને એકદમ પોચો કરી નાખવાનો. એકદમ ભાખરી જેવું બનાવતા હોય એને એટલો કઠણ નહીં રાખવાનો, અને શક્ય હોય તો ભાખરીના લોટને, એટલે કે રોટલી કરતાં જે કરકરો લોટ છે, શા માટે એ લોટ વાપરવાનો? કારણ કે ભાખરીનો લોટ કરકરો હોવાથી જલ્દી ચોંટતો નથી, અને આપણને જે જગ્યાએ ગુંગળું થયું છે ત્યાં જો લગાવવું હોય અને ત્યાં જો ચોંટી જાય તો એને કાઢવા ટાઈમે આપણને વધારે પેઇન થાય છે. એટલે બેટર કે આપણે એ ટાઈમે ભાખરીનો લોટ યુઝ કરીએ. આને નવસેકા પાણીથી બાંધવાનું અને એની એક લુગદી બનાવવાની. પણ માનો કે અહીંયા છે એ મૂઢિયું ગુંગળું છે અને એની ઉપર લગાવવું છે, તો ડાયરેક્ટલી લગાવવાનું નથી. એની ઉપર એક કોટનનું કપડું પતલું, અથવા તો આપણે જે મેડિકેટેડ જે પાટો આવે છે એનો નાનો ટુકડો લઈ અને પહેલાં મૂકવાનો, જે જગ્યાએ તમારે લોટ અપ્લાય કરવાનો છે ત્યાં, અને એની ઉપર આ લોટ રાખી દેવાનો, અને પછી એને બાંધીને આખી રાત રાખી મૂકવાનું. સૂવા ટાઈમે આ પ્રોસેસ કરવાની. આવી રીતે 5 થી 7 દિવસ કરવામાં આવે તો ગુંગળામાં અંદર જ્યાં કાંઈ બી બગાડ થયો છે, જે ભરાવો થયો છે અને જે પેઇનફુલ છે એ ધીરે ધીરે રિલીઝ થાય છે અને ગુંગળું સાવ મટી જાય છે. આ થઈ બીજી રેમેડી. જે લોકોને હાડકાના દુખાવા છે, એટલે કે એ લોકોને બોડી પેઇન થયા કરતું હોય, કોઈ કારણના લીધે કોઈ નાનકડી હેર ક્રેક આવી ગઈ હોય, જેમ કે રમતા રમતા પડી ગયા હોય અને કોઈ વાર બોડીમાં ક્રેક છે, અથવા તો મોટી ઇન્જરી છે હાડકામાં, ફ્રેક્ચર આવ્યું છે, તો એને રિકવરી માટે ઘઉંના લોટની એક પ્રોસેસ કરવાની. નોર્મલી એક નાનકડો ગ્લાસ આપ જોઈ શકો છો, આટલો ગ્લાસ પાણીનો, એની અંદર આ ગોળ છે, અડધી ચમચી ગોળ,
અને અડધી ચમચી આ રોટલીનો ઝીણો લોટ છે, અડધી ચમચી આ લોટ અને આ ગોળ. આને થોડી વાર રહેવા દેવાનું, જેથી લોટની ઉપર જે ગાંઠા જામેલા છે એ એકદમ એને પાણીમાં સોક થઈ જાય અને આખું પાણી આ ઘઉંના લોટવાળું થઈ જાય, એમાં કોઈ જાતના ગંઠારે નહીં અને ગોળ પણ પ્રોપરલી ઓગળી જાય. આવી રીતે સવાર સાંજ પીવડાવવામાં આવે. જેમને ફ્રેક્ચર છે કે જેમના હાડકાં વીક છે એને 5 થી 7 દિવસ સુધી આ પ્રયોગ કરી શકે છે. આ પાણી શરબતની જેમ ધીમે ધીમે પીવાનું. અડધી ચમચી ઘઉંનો ઝીણો લોટ, અડધી ચમચી ગોળ અને ઓલમોસ્ટ આટલો નાનો ગ્લાસ પાણી. એનાથી તરત જ હાડકાં સંધાઈ જાય છે. અને આ બધી જૂની ટેકનિક છે આપણા દાદીમા ટાઈમની, તો આ કરવામાં કાંઈ ખોટું નથી અને આના કોઈ પર્ટિક્યુલર ડોઝ હોતા નથી, કારણ કે આ એટલી નેચરલ વસ્તુ છે કે જે આપણે રોજિંદા જીવનમાં ફૂડમાં પણ લઈએ છીએ. એટલે આ કોઈ કેમિકલ નથી કે એની પર્ટિક્યુલર એક માપ હોય. કદાચ થોડું ઓછા વધતું થાય તો ચાલે. ઘઉં આપણા વાર તહેવારમાં અને ખાસ કરીને ટ્રેડિશનલ મીઠાઈઓ જે બને છે તે પણ ઘઉંની જ તો બને છે. ઘઉં કરતાં એક ખતરનાક વસ્તુ આપણે રોજે ખાવામાં લઈએ છીએ તે છે સફેદ ખાંડ. એટલે જે લોકો શુગરવાળા છે, જે ડાયાબિટીક છે, એ લોકો ઘણી વખત મેં એવું સાંભળેલું છે એના મોઢે જ કે અમે ઘઉં ખાઈએ તો શુગર વધી જાય છે કાં. પણ જો ખાંડ અવોઇડ કરવામાં આવે તો ઘઉં લેવામાં કોઈ પ્રોબ્લેમ નથી. હા, આ મીઠું ધાન છે એટલે આની અંદર નેચરલ ગ્લુકોઝ હોવાનું જ છે, પણ દરેક વસ્તુને એક માપસર ખાવામાં આવે તો એમાં કશું વાંધો નથી. જેમ કે આપણી બધી ટ્રેડિશનલ મીઠાઈઓ છે તો લગભગ બધી ઘઉંથી જ બને છે. જેમ કે શંકર ભગવાનના મુઠિયાના લાડવા, એટલે કે ઘઉંના જાડા લોટને મુઠિયા વાળીને તળવામાં આવે છે ને એના લાડવા બને છે. ગણપતિ દાદાના લાડવા કઈ રીતે? ભાખરી કરી અને એનો ગોળ સાથે મિક્સ કરીને એવી રીતે લડ્ડુ બનાવવામાં આવે છે, તો એ પણ ઘઉંના. માતાજીની લાપસી એ પણ ઘઉંની. સત્યનારાયણ ભગવાનનો શીરો એ પણ રવાનો, એ પણ ઘઉંનો. તો ઘઉંને કઈ જગ્યાએ છોડી શકીએ? ક્યાંય તો નહીં. અને રોટલી વગર તો જરાય સંતોષ ન થાય. માનો કે ઘરમાં શુભ પ્રસંગ છે, ઝાટપટ દિવસ, બહુ જ ફાઇન, ફરસાણ, પૂરી, શાક, દાળ, ભાત, કેટલી મીઠાઈઓ એવું ખાઈ છીએ. અને ઝાટપટ દિવસ પછી જ્યારે ઘરે નોર્મલ રૂટીનમાં આવી જઈએ અને ત્યારે આપણને શાકને રોટલી ખાવા મળે તો મનમાં કેવું થાય છે, હા સાંજે તો રોટલી ખાવા મળી. તો છે ને, રોટલી વગર તો કેમ ચાલે. તો જાણ્યું ને આજે ઘઉં વિશે ઘણું બધું. તમને કેવો લાગ્યો મારો વિડીયો? બીજા સાથે શેર કરવાનું ભૂલતા નહીં. એન્ડ ઓલ્સો ડોન્ટ ફોરગેટ ટુ લાઇક એન્ડ સબસ્ક્રાઇબ માય વિડીયો. URJA Naturopathy by Shilpa Dalsania from રાજકોટ, ગુજરાત. નેક્સ્ટ વિડીયોઝમાં આ ઘઉંની જ ઘણી બધી રેસીપી હું તમારી સાથે શેર કરીશ. તો મારો વિડીયો સબસ્ક્રાઈબ કરજો અને એની સાથે બેલ બટન દબાવી દેજો, જેથી નવા વિડીયોના મેસેજ તમને મળતા રહે. સી યુ.